नमस्ते विद्यार्थी मित्रों, कायदा क्षेत्रे गुजराती मां नामना मेळवनार तथा कायदा ने गुजराती भाषा मां सरल बनावीने समझावती गुजरात नी नंबर वन अने आप सौनी मनपसंद यूट्यूब चैनल रियल एजुकेशन कैचेट पर हूँ फरी एक बार आप सौनु हार्दिक स्वागत करू छू। फ्रेंड्स, फरी हूँ एक बार आप माटे कायदा नो बहुज इंटरेस्टिंग सब्जेक्ट पर एक वीडियो लईने आव्यो छू अने आशा छे आप सौने आ वीडियो बहुज पसंद आवशे। फ्रेंड्स, वीडियो ने शुरू करता पहला जे लोको आजे अमारा आ वीडियो पर नवा छे ते जल्दी थी जल्दी चैनल ने सब्सक्राइब करी ले, बेल आइकॉन ने क्लिक करवानु ना भूलता जेथी आवा नवा वीडियो लाऊं तो आप सुधी सरळताथी पहोंची शकूं। तो फ्रेंड्स, आजे जे आपणो विषय छे ते छे भारत मां अदालतोनुं वर्गीकरण। भारत मां कुल कितला प्रकारनी अदालतो आवेली छे, कई अदालत ने सबऑर्डिनेट छे, ते तमाम माहिती हूँ आजे आप सौने आपवा जई रह्यो छुं। बस शरत एटली छे के आ वीडियो ने एंड सुधी जोजो जेथी आप सौने खबर पड़ी शके के भारत मां कितला प्रकारनी अदालतो छे अने कई अदालत पासे केटली सत्ता छे ते तमाम माहिती आजे हूँ अहींथी आपीश। फ्रेंड्स, तो फ्रेंड्स वधु समय न बगाड़ता शुरू करीशुं आजनो आ वीडियो। तो फ्रेंड्स, मैं बात करी थी तेम आजनो आपणो जे विषय छे ते छे हायरार्की ऑफ इंडियन कोर्ट्स, इतले के भारतीय अदालतोनु वर्गीकरण। भारत मां कुल कितला प्रकारनी अदालतो आवेली छे, अदालतो पासे कितली सत्ता छे, ते तमाम माहिती हूँ आप सौने आजे आपवा जई रह्यो छुं। 100% नी गेरंटी छे कि आप सौने नहीं खबर होय के भारत मां कुल कितली अदालतो छे, कितला प्रकारनी अदालतो छे अने आ अदालतो पासे कई सत्ता छे, कोण कई अदालत कितली सजा करी शके अने कितलो दंड करी शके ते जानवा माटे फ्रेंड्स आ वीडियो ने एंड सुधी जोजो। फ्रेंड्स, क्रिमिनल प्रोसीजर कोड मां आ अंगे स्पष्ट जोगवाईओ करवामां आवी छे। क्रिमिनल प्रोसीजर कोड 1973 ना प्रकरण 2 माथी आपणे आ वीडियो ने स्वरूप आप्यु छे। कायदा क्षेत्रे स्पर्धात्मक परीक्षाओमां आ प्रकरण 2 अने प्रकरण 3 माथी खास करीने सिविल जजनी परीक्षा होय, ऑल इंडिया बार एग्जामिनेशन नी परीक्षा होय, LLB नी परीक्षा होय के पुलिस भर्ती नी परीक्षा होय, तेमांथी आ प्रश्नो पूछाता होय छे। फ्रेंड्स, तो आजे आपणे आ अदालतोनुं वर्गीकरण जोवाना छीए, तो वधु समयने न बगाडता आपणे स्टार्ट करीशुं आजनो आ वीडियो। पण फ्रेंड्स, जो आप सब गुजरात सिविल जज नी परीक्षा नी तैयारी करी रह्या हो तो ते माटे मैं अलगथी वीडियो बनावेला छे ने जो आप ए वीडियो जोवा मांगता हो तो आई बटन पर राइट साइड ऊपरनी बटन पर क्लिक करजो, त्यां फ्रेंड्स तमने ए वीडियो जोवा मळशे जेथी तमे ए वीडियो ने जोईने ए सिविल जज नी तैयारी करी शकशो। फ्रेंड्स, तो फ्रेंड्स आपणे आपणा विषय पर आवीए, वधु समयने न बगाडता आजे आपणे स्टार्ट करीशुं आजनो आ वीडियो हायरार्की ऑफ इंडियन कोर्ट, भारतीय अदालतोनुं वर्गीकरण। तो फ्रेंड्स, सौथी पहला हाईएस्ट ऑथोरिटी जे छे ते छे नामदार सुप्रीम कोर्ट ऑफ इंडिया। तो सौथी हाईएस्ट सर्वोच्च अदालत आपणे जेने कहीए छे, जाणीए छे के सर्वोच्च अदालत ते छे सुप्रीम कोर्ट ऑफ इंडिया जे दिल्लीमां स्थित छे। फोटो अहींया मैं मूकेलो छे फ्रेंड्स। ते पछी आवशे नामदार हाईकोर्ट ऑफ स्टेट। मानी लो के हवे गुजरात राज्य छे तो हाईकोर्ट नामदार गुजरात राज्यनी हाईकोर्ट ते तेना पछी आवशे, तेनी नीचे आवशे फ्रेंड्स। ते पछी छे फ्रेंड्स हाईकोर्ट, ए पछी डिस्ट्रिक्ट एंड सेशन कोर्ट आवे फ्रेंड्स। तो ते पछी गुजरात राज्यनी कोई डिस्ट्रिक्ट कोर्ट होय तो तेनी नीचे डिस्ट्रिक्ट कोर्ट आवशे। तो सर्वप्रथम आपणे जोई लीधुं फ्रेंड्स, सौथी ऊपर छे सुप्रीम कोर्ट, तेनी नीचे हाईकोर्ट, तेनी नीचे सेशन कोर्ट आवशे। आगळ वधीशुं फ्रेंड्स। तो फ्रेंड्स, ते पछी डिस्ट्रिक्ट एंड सेशन कोर्ट नी नीचे आवशे चीफ जुडिशियल मेजिस्ट्रेट साहेब नी कोर्ट, चीफ जुडिशियल कोर्ट, CJM कोर्ट जेने आपणे कहेता होईए छे। ते पछी आवशे जुडिशियल मेजिस्ट्रेट फर्स्ट क्लास साहेब नी कोर्ट, जेने JMFC पर कोर्ट पण कहेता होईए छे। अने ते पछी छे जुडिशियल मेजिस्ट्रेट सेकंड क्लास कोर्ट। ओके, तो CRPC नी कलम नंबर 6 થી કલમ નંબર 19 માં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે અને જે હાયરાર્કી છે
સુપ્રીમ કોર્ટ ઓફ સુપ્રીમ કોર્ટ, ત્યાર પછી હાઈ કોર્ટ, ત્યાર પછી સેશન કોર્ટ, ત્યાર પછી આવે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, એની નીચે આવશે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ ફર્સ્ટ ક્લાસ કોર્ટ અને એની નીચે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેકન્ડ ક્લાસ કોર્ટ. ક્લિયર છે ફ્રેન્ડ? આઈ હોપ આપ સૌને આ ક્લિયર થઈ ગયું હશે. આગળ વધીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ હવે આપણે જોઈએ ક્રિમિનલ અદાલતોનું વર્ગીકરણ. ક્રિમિનલ અદાલતોનું વર્ગીકરણ આપણે સુપ્રીમ હાઈ કોર્ટ પછીનું વર્ગીકરણ આપણે જોઈએ છે. સીઆરપીસીમાં તેની જોગવાઈઓ છે. સૌથી પહેલા આવશે ફ્રેન્ડ સેશન કોર્ટ, સૌથી ઉચ્ચતર જેમાં છે સેશન કોર્ટ. સેશન કોર્ટની નીચે આવશે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, અથવા તો જ્યાં મેટ્રોપોલિટન એરિયા હોય, જ્યાં 10 લાખથી વધુ વસ્તીનો ધરાવતો વિસ્તાર હોય, ત્યાં ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ આવે સેશન કોર્ટની નીચે. ત્યાર પછી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબની કોર્ટ આવે, જેને આપણે જેએમએફસી કોર્ટ કહેતા હોઈએ, જેડી કોર્ટ કહેતા હોઈએ સિવિલ બાબતે. ઓકે, તેની નીચે આવશે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેકન્ડ ક્લાસ કોર્ટ. ક્લિયર છે? કલમ નંબર 6 થી કલમ નંબર 19 ની સ્પષ્ટ જોગવાઈઓ છે ફ્રેન્ડ. એ પણ સાથે સાથે આપણે યાદ રાખતા જઈએ. સેશન કોર્ટ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એની નીચે આવશે, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ તેની નીચે, અને લાસ્ટમાં આવશે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેકન્ડ ક્લાસ કોર્ટ. ક્લિયર છે? આટલું આગળ વધીશું ફ્રેન્ડ્સ. આગળ વધતા પહેલા જે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરે, બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ આગળ વધીશું હવે, અને હવે સેશન અદાલતો વિશે વાત કરીશું. કલમ નંબર 9 સીઆરપીસીમાં સેશન્સ અદાલતની જોગવાઈ છે ફ્રેન્ડ. તો સેશન્સ અદાલતમાં મુખ્યત્વે એડિશનલ સેશન્સ અદાલતો પણ હોય છે, અને સત્ર ન્યાયાલય પણ કહેતા હોઈએ છીએ જેને, અને આસિસ્ટન્ટ સેશન અદાલતો. આ બે પ્રકારની જોગવાઈઓ છે ફ્રેન્ડ. હાઈ કોર્ટ જ્યારે સેશનમાં, એક સેશન કોર્ટમાં જ્યારે વધારાનું કામ હોય ત્યારે એડિશનલ સેશન્સ કોર્ટ નિમે છે, અને એડિશનલ સેશન કોર્ટની નિમણૂક કરે છે. એડિશનલ સેશન કોર્ટ તેમાં વધારાની અદાલતો હોય છે. તો ફ્રેન્ડ આ બંને આસિસ્ટન્ટ સેશન્સ અદાલત અને એડિશનલ સેશન્સ અદાલતની સત્તાઓ શું શું છે તો એ વિશે વાત કરીએ. તો ફ્રેન્ડ સેશન્સ અદાલત, ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ અને એડિશનલ સેશન કોર્ટની સત્તા સેમ છે ફ્રેન્ડ. કાયદાથી પ્રસ્થાપિત કોઈ પણ સજા તે કરી શકે, માત્ર ફાંસીની સજા કરતા પહેલા નામદાર હાઈકોર્ટની પરવાનગી લેવાની રહે છે. આ જે સજાની જોગવાઈ છે તે ફ્રેન્ડ સીઆરપીસીની કલમ 27 અને કલમ 28 માં આપવામાં આવી છે, સોરી કલમ 28 અને કલમ 29 માં આપવામાં આવી છે, તે આપ વાંચી શકો છો ફ્રેન્ડ. એડિશનલ સેશન્સ અદાલતોમાં સેશન્સ અદાલત અને એડિશનલ સેશન્સ અદાલતની સજાની જોગવાઈ સેમ છે ફ્રેન્ડ. પણ આસિસ્ટન્ટ સેશન્સ અદાલતોની વાત કરીએ તો આસિસ્ટન્ટ સેશન જજ જે હોય છે તે ફક્ત 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ કરી શકે છે, તે બીજી કોઈ સજા એનાથી વધુ જઈ શકે નહીં ફ્રેન્ડ્સ. એ સ્પષ્ટ જોગવાઈ આપણા કાયદામાં કરવામાં આવી છે. આઈ હોપ ફ્રેન્ડ્સ આપ સમજી શક્યા છો સેશન્સ અદાલતને. સીઆરપીસીની કલમ 9. આગળ વધીશું ફ્રેન્ડ્સ. હવે સેશન્સ અદાલતની નીચે આવશે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ અને હાઈકોર્ટ તેમાં એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, વધારાના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટની નિમણૂક કરી શકે. હવે પ્રશ્ન એવો આવે કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ કેટલી સજા કરી શકે? તો ફ્રેન્ડ ચીફ જ્યુડિશિયલ સીજેએમ કોર્ટ કે એડિશનલ સીજેએમ કોર્ટ મૃત્યુદંડ કે આજીવન કેદ સિવાયની સજા કરી શકે ફ્રેન્ડ. સ્પષ્ટ જોગવાઈ છે સીઆરપીસીમાં, અને ખાસ કરીને સ્પષ્ટ જોગવાઈ જોવા જઈએ તો 7 વર્ષ સુધીની સજા ફ્રેન્ડ સીજેએમ કે એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કરી શકે. એક સેક્શન એમાં એ પણ છે કે તેનાથી વધારે ડબલ પાવરનો યુઝ કરી શકે છે, તે અત્યારે હું કહેતો નથી, માત્ર અત્યારે એટલું યાદ રાખો ફ્રેન્ડ. મૃત્યુદંડ, આજીવન કેદ સિવાયની સજા, 7 વર્ષ સુધીની સજા સીજેએમ કોર્ટ કે એડિશનલ સીજેએમ કોર્ટ કરી શકે ફ્રેન્ડ. સાથે સાથે આપણે વાત કરીશું ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ, જ્યાં 10 લાખથી વધુ વસ્તીનો વિસ્તાર છે ત્યાં ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની નિમણૂક કરવામાં આવે છે, અને એડિશનલ ચીફ મેટ્રોપોલિટન જ્યાં વધારાના એડિશનલ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ પણ હોય છે અને તેની કોર્ટ હોય છે, ત્યાં પણ સજાની જોગવાઈ સેમ જ છે. મૃત્યુદંડ, આજીવન કેદ સિવાયની સજા અને 7 વર્ષ સુધીની સજા તે પણ કરી શકે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ આગળ વધીશું ફ્રેન્ડ્સ. આઈ હોપ આ પોર્શન આપ સૌને સમજાઈ ગયો હશે. હવે વાત કરીએ ફ્રેન્ડ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબની કોર્ટ, જેને આપણે જેએમએફસી કોર્ટ પણ કહેતા હોઈએ છીએ. તો જેએમએફસી કોર્ટ પાસે શું સત્તા છે, દંડ કેટલો કરી શકે છે, કેટલા વર્ષ સુધીની સજા કરી શકે છે? તો ફ્રેન્ડ આ એમસીક્યુમાં પણ ઘણી વાર પૂછાતો હોય છે, યાદ રહી જાય તેવો પ્રયત્ન કરીએ.
3 વર્ષ સુધીની સજા કરી શકે ફ્રેન્ડ્સ અને રૂપિયા 10,000 સુધીનો દંડ કરી શકે છે ફ્રેન્ડ્સ જુદા જુદા રાજ્યમાં આ દંડની જોગવાઈ વધારે છે રાજસ્થાન રાજ્યમાં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ 50,000 રૂપિયા સુધીનો દંડ કરી શકે છે તો ફ્રેન્ડ્સ રૂપિયા 10,000 સુધીનો દંડ જીએમએફસી કરી શકે 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે ફ્રેન્ડ્સ ક્લિયર યાદ રહી જાય એમસીક્યુ ઘણી વાર પૂછાતા હોય છે આગળ વધીશું ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ હવે વાત આવે છે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેકન્ડ ક્લાસ જે ગુજરાતમાં અવેલેબલ નથી ફ્રેન્ડ જેએમએસસી પણ કહેવામાં આવે છે જેને જે જેએમએસસી 1 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે ફ્રેન્ડ્સ 1 વર્ષ સુધીની સજા કરી શકે અને રૂપિયા 5,000 સુધીનો એ દંડ કરી શકે છે ફ્રેન્ડ તો ફ્રેન્ડ આઈ હોપ આ ક્લિયર પોર્શન આપ તમને સીઆરપીસીનો સમજાયું હશે ફ્રેન્ડ્સ એક વધુ વાત કરવાની જો આપ ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની તૈયારી કરી રહ્યા છો પરીક્ષા આપવાની છે તો ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન વિના તૈયારીએ કઈ રીતે પાસ કરી શકાય તે માટે મેં વિડીયો બનાવેલો છે ફ્રેન્ડ્સ એ વિડીયોને જોવા માટે ફ્રેન્ડ્સ આપ આઈ બટન પર ક્લિક કરો તો આપને મળી જશે અને આપ જોઈ શકો છો ફ્રેન્ડ્સ આગળ વધીશું ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ ક્રિમિનલ પોર્શન પૂરું થાય છે હવે સિવિલ અદાલતો વિશે વાત કરીએ તો ફ્રેન્ડ્સ સિવિલ અદાલતોની હાયરાર્કી કઈ રીતે હોય છે વર્ગીકરણ કઈ રીતે હોય છે આપણે ડિસ્ટ્રિક્ટથી વાત કરીશું ફ્રેન્ડ્સ તો સૌથી પહેલા આવશે ડિસ્ટ્રિક્ટ કોર્ટ તેની નીચે આવશે સિવિલ જજ જે સિનિયર ડિવિઝન કહેતા હોઈએ આપણે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ તો એ સિનિયર ડિવિઝન જ્યાં સિનિયર લાગતા હોય જેને આપણે શોર્ટમાં સિવિલ જજ એસડી પણ કહેતા હોઈએ છીએ તે પછી આવશે તેની નીચે છે સિવિલ જજ જુનિયર ડિવિઝન જેને જીડી કહેતા હોઈએ છીએ સીજે જેડી પણ કહેતા હોઈએ છીએ અને લાસ્ટમાં આવશે ફ્રેન્ડ્સ સ્મોલ કોઝ કોર્ટ આવશે તો વાત થઈ ગઈ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સિવિલ જજ એસડી સિવિલ જજ જેડી એની નીચે સ્મોલ કોઝ કોર્ટ ક્લિયર છે બિલકુલ સિમ્પલી સમજાવ્યું છે એમસીક્યુ પૂછાય તો આપણને આવડવું જોઈએ કઈ કોર્ટને સબઓર્ડિનેટ છે ક્લિયરલી એકદમ ક્લિયરલી સમજાવ્યું છે આઈ હોપ આપ સૌને ખબર પડી ગઈ હશે આગળ વધીશું ફ્રેન્ડ્સ તો મિત્રો વાત કરીએ હવે ખાસ અદાલતોની તો આપણે જાણીએ છીએ તેમ આપણે જોતા હોઈએ જિલ્લામાં જઈએ ત્યાં પણ જોતા હોઈએ કે ક્યાં અમુક જગ્યાએ ખાસ અદાલતો પણ હોય છે ત્યાં ને ત્યાં તો કઈ ખાસ અદાલતો હોય છે દાખલા તરીકે પોક્સો કોર્ટ હોય છે ફ્રેન્ડ આ ખાસ અદાલતમાં આવે છે જ્યાં પોક્સોના એક્સક્લુઝિવ કેસીસ ચાલતા હોય છે ફ્રેન્ડ એ સિવાય એટ્રોસિટી એસસી એસટી એક્ટના જે કેસીસ ચાલતા હોય છે તે પણ ખાસ અદાલતમાં હોય છે ફ્રેન્ડ એ સિવાય આપણે જાણીએ છીએ તેમ સીબીઆઈ કોર્ટ છે આ સિવાય એનડીપીએસના જે કેસો ચાલતા હોય છે સ્પેશિયલ કોર્ટ હોય છે ફ્રેન્ડ એસીબીના કેસો હોય છે તે પણ સ્પેશિયલ કોર્ટ હોય છે લેબર કોર્ટ હોય છે ફેમિલી કોર્ટ હોય છે એ પ્રમાણે કન્ઝ્યુમર કોર્ટ હોય છે તો ફ્રેન્ડ્સ આ બધી થઈ ખાસ અદાલતોની વાત તો ફ્રેન્ડ્સ આઈ હોપ આજનો આ વિડીયો આપ સૌને સારો લાગ્યો હશે આપ સૌને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક બટનને જરૂરથી દબાવજો અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો આવો જ નવો વિડીયો હું લાવતો રહીશ ફ્રેન્ડ શરત એટલી છે કે આપ અમારી ચેનલને હંમેશા માટે જોતા રહો ખૂબ ખૂબ ધન્યવાદ આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ અમારી ચેનલ સાથે જોડાવા માટે જોઈન બટનને ક્લિક કરો અને બની જાઓ અમારી ચેનલના મેમ્બર ફક્ત 89 રૂપિયા પ્રતિ માસમાં જ્યાં વિષયના લાઇવ લેક્ચર્સ પણ અવેલેબલ છે ખૂબ ખૂબ ધન્યવાદ